કોયલ. પછી આમ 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 જમ ઓલો બધું કેમ બોલે? કોયલ કેમ બોલે? બધું કેમ બોલે? ગલુ ગલુ. આવ આવ. અને મિની કેમ બોલે? મિની મિની કેમ બોલે? કોયલ કેમ બોલે? હે બધું ઓય બાપા. કોયલ ફોન કેમ કરાય? ફોન કેમ કરાય? ફોન કરો તો બાને ફોન કરી દો. ફોન આમ હાલો ફોન કરી દો. રાધે રાધે કેમ કરે? રાધે રાધે. ઓય બાપા. જય જય ભગવાન કેમ કરે? જય જય ભગવાન કેમ કરે? એમ. અરે ટાટા કેમ કરે? ટાટા ટાટા. આમ ટાટા ટાટા ટાટા. અને કોયલ કેમ બોલે? ટાટા કેમ કરે? ટાટા. લાડવો ક્યાં કર્યો? બતાવી દો. પગમાં કર્યો છે ક્યાંય? ઓય બાપા ના લાડવો કર્યો છે. હા. હમ. પછી જય જય ભગવાન કેમ કરે? રાધે રાધે. અને ટાટા ટાટા કેમ કરે? ઓય બાપા. અને ઓલા ઓલા બારીમાંથી તે કેટલા બધું જોયા હતા? આટલા બધો. એટલા બધા. અલા અલા. કોયલ કેમ બોલે? એકવાર કહી દે. કેમ? બધું કોયલ કેમ બોલે? કોયલ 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 કેમ બોલે? મોર મોર કેમ બોલે? મોલો કેમ બોલે? ગલુ કેમ બોલે? ગલુ. ઓય બાપા. બધું બધું કેમ બોલે? રાધે રાધે કેમ કરે? જય જય ભગવાન જય જય ભગવાન. પછી